नमस्ते विद्यार्थी मित्रों, स्वागत है तमारू ऑनलाइन इन्फॉर्मेशन यूट्यूब चैनल में। आज आप बात करवाना छे पीएसआई नू मेरिट जो 2022 नू छे ई केटला मार्क्स से अटक से एना विषय बराबर। एटले आपणे आ वीडियो में पहले आपणे जोशुं के 2017 में जे पीएसआई नी एक्जाम लेवानी छे एमां केटला मार्क्स से अटक्युं हतुं, क्या क्या विषयनुं केटला मार्क्सनुं पूछाणुं हतुं एना विषय, अने अत्यारे जे 2022 नू पेपर लेवानुं छे बराबर एमां पण केटला मार्क्सनुं क्या ભાગમાંથી પૂછાવવાના છે એના વિશે, અને પીએસઆઈનું મેરિટ અંદાજે આ વર્ષે કેટલા માર્ક્સ અટકશે એના વિશે આપણે જોવાના છીએ બરાબર। અને ખાસ કરીને જો ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં બરાબર। ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ કે 2017માં જે પ્રિલિમ્સ લેવાની હતી પીએસઆઈ બરાબર, એમાં જે જનરલ છે એનું મેલમાં 62.85 અટક્યું હતું, ફિમેલમાં 45.75 અટક્યું હતું બરાબર, અને એક્સ સર્વિસ હતા એનું 62.85 મેરિટ અટક્યું હતું। જો તમે એસીબીસી કેટેગરીમાં આવતા હો તો એનું જે મેલનું 57.75, ફિમેલનું 39, અને એક્સ સર્વિસમેન જે એનું 57.75 અટક્યું હતું બરાબર। એસસી કેટેગરીમાં છે એ 57.25 મેલ માટે, 40.75 છે એ ફિમેલ માટે, અને 57.25 છે એ એક્સ સર્વિસમેન માટે અટક્યું હતું બરાબર। અને જો એસટી કેટેગરી હોય તો એના માટે મેલમાં 46.25, ફિમેલમાં 36, અને એક્સ સર્વિસમેન છે એના માટે 46.25 અટક્યું હતું બરાબર। તો આ આપણે વાત થઈ 2017માં જે તમારે પ્રિલિમ્સ લેવાની હતી પીએસઆઈની એના મેરિટ વિશે બરાબર। તો ચાલો હવે આપણે વાત કરીએ કે 2022નું હમણાં જે તમારું પેપર લેવાનું છે એના એનાલિસિસ વિશે કે કેમાંથી કેટલા માર્કનું પૂછાણું। તો કે રિઝનિંગ છે એ સૌથી વધારે પૂછાણું હતું, રિઝનિંગ છે એ 48 માર્કનું પૂછાણું હતું, જીકે છે એ 12 માર્કનું પૂછાણું હતું, બંધારણ 5 માર્કનું, મનોવિજ્ઞાન 3 માર્કનું, સાંસ્કૃતિક વારસો છે એ 2 માર્કનો, સમાજ છે એ 2 માર્કનો, કરંટ અફેર છે એ 13 માર્કનો, ભૂગોળ છે તે 7 માર્કનું, ઇતિહાસ 3 માર્કનો, રમત વિશે 3 માર્કનું, સામાન્ય વિજ્ઞાન છે 2 માર્ક, અને કોમ્પ્યુટર છે એ 1 માર્ક બરાબર। તો આ આપણે વાત કરી કે 2022માં જે પેપર અત્યારે હમણાં લેવાનું હતું એના એનાલિસિસ વિશે કે કેમાંથી કેટલા માર્કનું પૂછાણું હતું। તો હવે આપણે વાત કરીએ કે આ વર્ષે અંદાજે પીએસઆઈનું જે મેરિટ છે 2022નું એ ક્યાં અટકશે બરાબર। તો જો જનરલ કેટેગરીમાં આવતા હો તો અંદાજે 57-62 સુધીમાં અટકશે, એસીબીસી કેટેગરીમાં આવતા હો તો 48-55 અટકશે, એસસી કેટેગરીમાં હો તો 48-55, અને એસટી કેટેગરીમાં હો તો 43-48 આની આસપાસની અટકવાની સંભાવના છે બરાબર। અને આ જે અટકવાની સંભાવના છે એમને આપણે લખેલી નથી કે જે વિદ્યાર્થીઓ પેપર દેવા ગયા હતા બરાબર, અને એને કેટલું આવડ્યું છે એના અંદાજ ઉપર છે ને આપણે આ મેરિટ છે એ અટકી શકે બરાબર। એટલે ઓલમોસ્ટ આ મેરિટ છે આની આસપાસ જ અટકશે બરાબર। અને જો તમારે આટલા માર્ક્સ આવવાના હોય તો તમારે શું કરવાનું છે, આગળની જે એક્ઝામ છે એની તૈયારી અત્યારથી જ ચાલુ કરી દેવાની છે, અને આની આજુબાજુમાં આવતા હો તો પણ તમે તૈયારી ચાલુ કરી શકો છો બરાબર, કારણ કે આમાં થોડોક આગળ પાછળ ડિફરન્સ આવી શકે છે બરાબર। તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો આજનો વિડીયો પૂરો થાય છે। હજી પણ જો તમને આમાં કાંઈ ડાઉટ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, કાંઈ પણ તમને મૂંઝવતા સવાલ હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ કરીને જો ચેનલમાં નવા આવ્યા હો અને તમારે નવી અપડેટ મેળવવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકોન પણ દબાવી દેજો। તો આવજો વિદ્યાર્થી મિત્રો, આગળની પરીક્ષા માટે ઓલ ધ બેસ્ટ, જય હિન્દ જય ભારત।